नमस्कार दर्शक मित्रों, अमारी आ चैनल मा तमारू हार्दिक स्वागत छे। जो तमे हजु सुधी अमारी आ चैनल सब्सक्राइब ना करी होय तो करी लेजो अने बेल आइकॉन पर क्लिक करी देजो, जेथी आवनारा दरेक नवा वीडियो नी माहिती तमने मळती रहे। आजे 16 मार्च 2023 ने गुरुवार नो दिवस छे। चालो जोईए आज ना महत्वना समाचार। विधानसभा में उद्योग मंत्री बलवंत सिंह राजपूत ने उद्योग विभाग की मांगनियों पर ना जवाब में महत्वनी जाहिरात करी हती। तेमने राज्य में नवी 21 GIDC बनावानी जाहिरात करी हती। अमदावाद ना गांगड़ सहित थराद, वडगाम, लवाणा, भीड़ी अने पालनपुर ने नवी GIDC मळशे। तेमज सिद्धपुर, सांतलपुर, विंछिया, छापरा, आमोद, जोटाणा अने नानी भलू, कड़जोदरा, लडोद, सावरकुंडला गीर, सोमनाथ, नवा बंदर, ठासरा अने नवसारी ना अवांशी बोरसी मा पण नवी GIDC बनशे। GIDC बनावा उद्योग विभाग जमीननी उपलब्धता, उद्योग स्थापना माटे आनुषंगिक व्यवस्थानो अभ्यास करशे। गुजरात हाईकोर्ट मा खाली पड़ेली न्यायाधीश नी जग्या माटे केंद्र सरकारे आजे 5 नवा न्यायाधीश नी निमणूक करी छे। सेंट्रल गवर्नमेंटे 5 जुडिशियल ऑफिसर ने गुजरात हाईकोर्ट ना न्यायाधीश तरीके निमणूक करी छे। नवा नियुक्त थयेला जजिस मा सुसान पिंटो, हसमुख सुठार, जितेंद्र दोशी, मंगेश मेंगड़े अने दिवेश जोशी सामिल छे। आ तमाम टूंक समय मा हाईकोर्ट ना न्यायाधीश तरीके शपथ लेशे। साउथ आफ्रिका में वधु एक गुजराती की हत्या करवामां आवी छे। 5 वर्षथी मडागास्कर टापु में स्थायी थयेला राजकोटना वेपारी युवान की छाती में गोली मारीने 75 लाख की रोकड़ अने लैपटॉप की लूट चलावामां आवी हती। गोळीबार करी लूट चलावी 2 शख्सों फरार थई गया हता। बनावनी जाण थता युवकना पिता राजकोट थी रातोरात आफ्रिका पहुंचा हता। आ घटना अंगेनी सूत्रों माथी मळती माहिती मुजब मूळ राजकोटना अने छेल्ला 5 वर्षथी साउथ आफ्रिकाना मडागास्कर टापु खाते स्थायी थयेला वेपारी हरेश रोहितभाई निभाणी उम्र वर्ष 35 गत शनिवारे पोताना पितराईभाई सागर निभाणी उम्र वर्ष 30 साथे कारमां घर तरफ जवा निकळ्या हता। मडागास्कर टापु खाते जथ्थाबंद अनाज खांडनो वेपार करता हरेशभाई निभाणीनो पीछो करी रहेला 2 बाइक सवार शख्सो द्वारा लूटना इरादे कार आंतरी वेपारी पर फायरिंग करी कारमांथी ₹75 लाख नी रोकड़ अने लैपटॉप नी लूट चलावी हत्यारो फरार थई गया हता। गुजरात ना मोरबी मा रवा पर रोड पर रहती सगीरा साथे दुष्कर्म केस मा पोक्सो कोर्टे 3 शख्सों ने 7 થી 20 વર્ષ સુધી ની સજા ફટકારી છે, જેમાં આ ઘટનાની વિગત મુજબ પ્રેમજાળમાં ફસાવી 3 શખ્સોએ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું, જેમાં સગીરાની ફરિયાદ બાદ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી। તેમજ 10 મહિનાના ટૂંકા સમયગાળામાં કેસ ચલાવી કોર્ટે સજા ફટકારી છે, જેમાં અદાલતે પુરાવાના આધારે આરોપી મિત હર્ષ અને આર્યન સોલંકીને કડક સજા અને દંડ ફટકાર્યો છે। ગુજરાતમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં 15 માર્ચના રોજ કોરોનાના નવા 90 કેસ નોંધાયા છે, જેમાં એક્ટિવ કેસની સંખ્યા 336 પહોંચી છે, જેમાં અમદાવાદમાં સૌથી વધુ 49 કેસ નોંધાયા છે, જેમાં મહેસાણામાં 10 અને રાજકોટમાં 8 કેસ નોંધાયા છે, સુરતમાં 6, સાબરકાંઠામાં 5, વડોદરામાં 5, પોરબંદરમાં 2, રાજકોટ જિલ્લામાં 2, અમરેલીમાં 1, ભરૂચમાં 1, વલસાડમાં 1 કેસ નોંધાયો છે, જ્યારે એક પણ વ્યક્તિનું મૃત્યુ થયું નથી। ગુજરાતમાં કોરોનાની સાથે સાથે H3N2 વાયરસનો વધારો જોવા મળી રહ્યો છે। વિશ્વમાં પેટ્રોલ, ડીઝલ અને કોલસા જેવા મર્યાદિત પરંપરાગત ઉર્જા સ્ત્રોતનો વપરાશ ઘટાડીને તેના સ્થાને પવન ઉર્જા, સૌર ઉર્જા જેવા બિનપરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો વપરાશ વધારવા પર કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા ભાર મૂકવામાં આવી રહ્યો છે। આવી જ એક યોજના એટલે સોલાર રૂફટોપ સૂર્ય ગુજરાત યોજના, જેના થકી આજે સોલાર ઉત્પાદનમાં ગુજરાત દેશભરમાં પ્રથમ ક્રમે છે। સોલાર વીજ ઉત્પાદનમાં દેશભરમાં ઉત્પન્ન થતી વીજળીમાં 80% વીજળી ગુજરાત ઉત્પન્ન કરે છે। વિદિશામાં 77 ફૂટ ઊંડા બોરવેલમાં મંગળવારે પડી ગયેલા 8 વર્ષના બાળકનું
મોત નિપજ્યું છે. મધ્ય પ્રદેશ રાજ્યના વિદિશા જિલ્લાના લાતેરી તાલુકામાં આનંદપુર ગામ નજીક ખેરખેડી પઠારમાં એક ખેતરના ખુલ્લા બોરવેલમાં 8 વર્ષનો બાળક ગઈકાલે રમતા રમતા પડી ગયો હતો. મધ્ય પ્રદેશ જિલ્લાના લાતેરી તાલુકાના ખેરખેડી પાઠક ગામમાં 77 ફૂટ ઊંડા ખુલ્લા બોરવેલમાં પડી ગયેલા 8 વર્ષનો લોકેશ અહિરવારને બચાવવા માટે SDRF અને NDRF ની ટીમ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. 77 ફૂટ ઊંડા બોરવેલમાં લોકેશ 43 ફૂટે ફસાઈ ગયો હતો. દેશમાં 1,28,425 કેદીઓ ક્ષમતા કરતા વધુ છે. જેલમાં 4,25,609 કેદીઓ રાખવાની ક્ષમતા છે, જ્યારે 5,54,034 કેદીઓ જેલમાં બંધ છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે લોકસભામાં દેશભરના 36 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં બંધ ટ્રાયલ કેદીઓની માહિતી આપી છે. ગૃહ મંત્રાલય દ્વારા લોકસભામાં જણાવવામાં આવ્યું છે કે દેશની જેલોમાં 1,410 દોષિત કેદીઓ તેમની સજા પૂર્ણ કર્યા પછી પણ દંડની રકમ ચૂકવી શકતા ન હોવાના કારણે જેલમાં છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ચીફ શક્તિકાંત દાસને ગવર્નર ઓફ ધ યરનો એવોર્ડ મળ્યો છે. સેન્ટ્રલ બેન્કિંગે તેમને આ એવોર્ડથી નવાજ્યા છે. આ પહેલા તેમને RBIના ગવર્નરના પદ પર સર્વિસ એક્સટેન્શન પણ મળ્યું છે. તેમને સતત બીજી વખત RBI ગવર્નર તરીકે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. RBIના પૂર્વ ગવર્નર ઉર્જિત પટેલ બાદ શક્તિકાંત દાસને નવા ગવર્નર બનાવવામાં આવ્યા હતા. કોરોના મહામારી, રશિયા યુક્રેન યુદ્ધ અને આર્થિક ઉતાર ચઢાવ જેવા પડકારોની સાથે પોતાના કાર્યકાળ દરમિયાન તેમણે આ સ્થિતિમાં દેશને સંભાળ્યો છે. સેન્ટ્રલ બેન્કિંગ પબ્લિકેશન પબ્લિક પોલિસી અને ફાઇનાન્શિયલ માર્કેટથી જોડાયેલી એક પબ્લિકેશન કંપનીએ જે દુનિયાભરની સેન્ટ્રલ બેન્કો અને આંતરરાષ્ટ્રીય નાણાકીય સંસ્થાઓ પર નજર રાખી છે, તે કંપનીએ તેમને ગવર્નર ઓફ ધ યર એવોર્ડ આપ્યો છે. 78 વર્ષની વયે જાણીતા પત્રકાર વેદ પ્રતાપ વૈદિકે દુનિયાને અલવિદા કહી દીધું છે. રિપોર્ટ્સ મુજબ આજે સવારે પોતાના ઘરના બાથરૂમમાં લપસી પડવાના કારણે તેઓ ઈજાગ્રસ્ત થઈ ગયા હતા. તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કરી દીધા હતા. દેશના જાણીતા પત્રકાર વેદ પ્રતાપ વૈદિકના નિધનથી મીડિયા જગતમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વેદ પ્રતાપ પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના હિન્દી સમાચાર પ્રકાશન ભાષાના સ્થાપક સંપાદક અને જાણીતા કટાર લેખક તેમજ રાજકીય વિશ્લેષક હતા. તેમણે મોસ્કોમાં ઇન્સ્ટિટ્યૂટ ઓફ પીપલ્સ ઓફ એશિયા અને લંડનની સ્કૂલ ઓફ ઓરિયન્ટલ એન્ડ આફ્રિકન સ્ટડીઝમાંથી પણ ડિગ્રીઓ મેળવી હતી. તેમણે લંડન, મોસ્કો સહિત 50થી વધુ દેશોની યાત્રા કરી હતી. વૈદિક ભારતીય ભાષા પરિષદ અને ભારતીય વિદેશ નીતિ પરિષદના પ્રમુખ હતા. આ પહેલા તેઓ ટાઈમ્સ ગ્રુપના નવભારત ટાઈમ્સના એડિટર પણ હતા.